બીજી રચના શોધ. કદાચ આ શોધ કોઈ એક વ્યક્તિ પૂરતી મર્યાદિત પણ લાગે, પણ જ્યારે મેં આ રચના લખી ત્યારે આ શોધ મને ઈશ્વર સુધી દોરી ગઈ છે. અને એ શોધ એ માત્ર મારો પ્રશ્ન નથી, આપણે બધા જ કદાચ એની શોધમાં અટવાયા કરીએ છીએ. હા, મારી શોધ હજી અટકી નથી. જન્મ જન્માંતરથી તારી પાછળ દોડું છું. વહેતા પવનના લયમાં તો વનની ફૂટતી કૂંપણોમાં, ખડખડ વહેતા ઝરણમાં તો ખરતા પરણમાં. તને શોધતા શોધતા લીલું ઘાસ થઈ ઉગી નીકળી છું છેક ક્ષિતિજ લગી. તને શોધતા સમુદ્રના જળ વલોવ્યા ને વલોવ્યા છે તડકાના થર. તને શોધતા સમુદ્રના જળ વલોવ્યા ને વલોવ્યા છે તડકાના થર. ફૂલોની પાંદડીઓના રંગ પીધા છે મધભર. ઝાકળ ભીનું તારું રૂપ ઝીલવા હું ઊભી છું યુગોથી બની માટીનો પિંડ. મારી વાણીમાં અષાઢ ભીની પ્રતીક્ષા હજી એ ટવક્યા કરે છે. મારી વાણીમાં અષાઢ ભીની પ્રતીક્ષા હજી એ ટવક્યા કરે છે. તને ઝંખે છે આ નીતરતું આબ મધભર્યા પૂડા જેવું. હું હજી એ તારું રૂપ, હું હજી એ તારું રૂપ ઝંખું જોવા અસંખ્ય તારક બની. તને શોધતા કેટલાય જન્મો લેવા પડે તો કબૂલ. હું તને શોધું છું ને મારી શોધ હજી એ અટકી નથી.